લાઠી માશુ રામકૃષ્ણ વિદ્યા મંદિર ખાતે પ્રથમ વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી. આ તકે ધોરણ 8 ના વિદ્યાર્થીઓને વિદાય આપીને ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ રાખવામાં આવ્યો. જેમાં શહેરના આગેવાનો સહિત વાલીઓ બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. અમરેલી જિલ્લાના લાઠીમાં જિલ્લા શિક્ષણ સમિતિ અમરેલી સંચાલિત રામકૃષ્ણ વિદ્યા મંદિર લાઠી ખાતે પ્રથમ વાર્ષિક ઉત્સવ દાતાઓની પ્રેરણાથી ઉજવણી દીપ પ્રાગટ્યની કરવામાં આવેલ. આ તકે ધોરણ 8ના વિદ્યાર્થીઓનો વિદાય આપીને ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવેલ. ત્યારે ઉદ્યોગપતિમાં ભામાશાહ તરીકે બિરુદ પામનાર ગોવિંદભાઈ ધોળકિયાની પ્રેરણાથી સાથે જોડાયેલા સહયોગી દાતાશ્રીઓ ઘનશ્યામભાઈ શંકર અને વી ડી રીજિયાએ શાળાનું ઋણ ચૂકવી જિલ્લા પંચાયત સંચાલિત પ્રાથમિક શાળાને પાયાથી નવરંગ આપીને ભવિષ્યના પાયાના પથ્થર સમાન વિદ્યાર્થીઓને આધુનિક શિક્ષણનું ટેલેન્ટ આપી શિક્ષકોમાં પણ અનેરો ઉત્સાહ જોઈ દાતાશ્રીઓ પ્રભાવિત થયેલા. શાળાના તમામ શિક્ષક સ્ટાફને દયપૂર્વક આભાર માનીને બિરદાવ્યા હતા. ત્યારે સાંસ્કૃતિક કાર્યક્રમ નિહાળવા લાઠી શહેરમાંથી અગ્રણીઓ અને વાલીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેલ હોવાનું રજનીકાંત રાજગુરુએ જણાવ્યું હતું. હા નમસ્તે મિત્રો, ગોવિંદ કાકા એટલે સુરતથી ગોવિંદ ધોળકિયા. મિત્રો, ભગવાનની દયાથી આજે અમે આ લાઠી તાલુકા શાળામાં વાર્ષિક પ્રોગ્રામમાં આવ્યા છીએ અને આ માહોલ જોઈને એટલો બધો આનંદ થયો છે કે આ સરકારી સ્કૂલમાં ભણતા બાળકો જાણે કે પ્રાઇવેટ સ્કૂલમાં પણ આટલું જાણે એને અભ્યાસ ન મળતો હોય એટલા સારી રીતે તૈયાર કર્યા છે એ બદલ આ તાલુકા શાળાના બે પ્રિન્સિપાલ અને એના સૌ વિદ્યાર્થી મિત્રોને વાલીઓને ખૂબ ખૂબ ધન્યવાદ અને અભિનંદન આપું છું. મિત્રો, અમે સુરતમાં અમે પણ પ્રાઇવેટ સ્કૂલ ચલાવીએ છીએ એટલે સ્કૂલ ચલાવવામાં કેટલી મુશ્કેલી છે ખબર છે અને આપને જાણીને આનંદ થાય છે કે સુરતમાં અમે સરકારી 4 સ્કૂલો દત્તક લીધી છે એટલે અમને એમાં પણ પ્રાઇવેટ સ્કૂલ જેવું જ બની શકે છે અગર પ્રિન્સિપાલ ને ટીચરો જો સારા હોય અને વાલીઓનો સહકાર હોય તો. ઈ મેં અહીંયા બધું જોયું અહીંયા પ્રિન્સિપાલ. અશોક મણવર સાથે એનએસ ગુજરાત ન્યૂઝ અમરેલી.